હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 23મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો એક પ્રશ્ન તમારા માટે જેનો જવાબ આપ સૌએ લખવાનો છે કોમેન્ટમાં. પ્રશ્ન એવો છે કે હાલમાં જ કયા રાજ્યના સરબતી ઘઉં એને જીઆઈ ટેગ આપવામાં આવેલો છે? તો ક્વેશ્ચનનો આન્સર તમારે લખવાનો છે કોમેન્ટમાં. સાથે મેં તમને એ રાજ્યના ઘણા બધા જીઆઈ ટેગ કીધા છે કે જેને હમણાં જ જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. જેટલા પણ યાદ આવે એટલો તમારે લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટમાં. શરૂ કરીએ આજનો વિડીયો 23મી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી વિધવા એવં એકલ નારી આવાસ યોજના લાગુ કરી છે? તો હાલમાં જ હિમાચલ પ્રદેશ છે. હિમાચલ પ્રદેશની સરકાર એમણે આ યોજના લાગુ કરી છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ હિમાચલના મુખ્યમંત્રી છે, ઓકે, એમના દ્વારા આ મુખ્યમંત્રી વિધવા એવં એકલ નારી યોજના છે, નારી આવાસ યોજના, એને લાગુ કરવામાં આવી છે. કેવી નારીઓને આ યોજના લાગુ થશે? તો જે નારી એની વાર્ષિક આવક 2 લાખ કરતા ઓછી છે, ઓકે, તો એવી નારીઓને, અને એ પણ વિધવા તેમજ સિંગલ હોય એવી નારીઓ, તો એમને આ યોજના લાગુ પડશે. અને યોજનામાં શું મળશે એમને જો મકાન બનાવવાની ઈચ્છા હોય પોતાનું, તો સરકાર એમને 1.5 લાખ રૂપિયાની સહાય આપશે. આ હિમાચલ માટેની યોજના છે અને કુલ 7,000 નારીઓ છે એને આ યોજનાનો લાભ મળશે. ક્લિયર? તો એક પ્રકારના ફોર્મ ભરવામાં આવશે, પછી લકી ડ્રો કરવામાં આવે, જે રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં થાય છે એ રીતે. ક્લિયર? તો અહીંયા સેમ એ જ રીતનું છે, લકી ડ્રો છે, અને પછી એને 1.5 લાખ રૂપિયા મળશે. પછી વાત કરું તો હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી યાદ રાખજો, સુખવિન્દરસિંહ સુખુ હિમાચલના મુખ્યમંત્રી છે. રાજ્યપાલ છે શિવ પ્રતાપ શુક્લ, આ નવા જ બન્યા છે, એમની યાદ ખાસ રાખવાની છે. હાલમાં જ કઈ સંસ્થાએ 12 એપ્રિલના રોજ પોતાનો સ્થાપના દિવસ ઉજવેલો? 12મી એપ્રિલે આ સંસ્થાનો સ્થાપના દિવસ હતો. નામ છે સેબી. સેબીએ 12મી એપ્રિલનો સ્થાપના દિવસ ઉજવેલો છે પોતાનો. કેટલામો સ્થાપના દિવસ હતો એવું પણ પૂછે તો કે 35મો. પૂરું નામ પૂછી શકે, સિક્યુરિટી એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા. અને સેબી છે એની સ્થાપના 12 એપ્રિલ 1988માં થયેલી. મુખ્ય મથક એનું મુંબઈમાં આવેલું છે. સેબીના હાલના જે ચેરમેન છે માધવીપુરી બુચ છે, અને સૌથી પહેલા મહિલા ચેરમેન છે. બાકી સેબી ભારતના નાણાં મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે, એ ખાસ યાદ રાખવા જેવો પોઈન્ટ છે. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા એ હેલ્પ નામની અથવા તો અ હેલ્પ નામની એક પ્રોગ્રામ અથવા તો એક કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે? હમણાં જ ઉત્તરાખંડે શરૂ કર્યો છે. આ ઉપરાંત જમ્મુ કાશ્મીરમાં પણ આ અ હેલ્પ કાર્યક્રમ ચાલે છે અને મધ્યપ્રદેશમાં પણ ચાલે છે. અને હવે ઉત્તરાખંડમાં પણ શરૂ કરવામાં આવેલો છે. આન્સર આવશે ઉત્તરાખંડ. હેલ્પ કાર્યક્રમ શરૂ થયો છે. પૂરું નામ છે એક્રેડિટેડ એજન્ટ ફોર હેલ્થ એન્ડ એક્સટેન્શન ઓફ લાઇવલીહુડ પ્રોટેક્શન. તો હેલ્થ માટેનો છે. ક્લિયર? ઉત્તરાખંડમાં હમણાં શરૂ થયો છે. પહેલા જમ્મુ કાશ્મીર મધ્યપ્રદેશમાં પણ આ શરૂ કરવામાં આવ્યો હતો. આ અ હેલ્પ નામનો કાર્યક્રમ છે, બરાબર, એ ડિપાર્ટમેન્ટ ઓફ એનિમલ હસબન્ડરી એન્ડ ડેરી એમના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. અને એની સાથે નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન, આ બંને દ્વારા મળીને આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે અ હેલ્પ. બાકી નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન છે એ ભારતના ગ્રામીણ વિકાસ મંત્રાલય અંતર્ગત છે, શરૂ કરવામાં આવ્યું છે. થોડોક આગળ જવી પહેલા તમને વાત કરી દઉં, ટેટ 2ની એક્ઝામ ગઈકાલે હતી. ક્લિયર? તો મોસ્ટલી બધા કરંટ અફેરના ક્વેશ્ચન આપણામાંથી, તો દર વખતે જેમ હું પ્રૂફનો વિડીયો મૂકું છું એમ આની અંદર પણ હું તમને એક પ્રૂફનો વિડીયો મૂકીશ, જેમાં તમને ખ્યાલ આવશે કે આપણા કરંટ અફેરમાંથી કેટલું પૂછાયેલું છે. ક્લિયર? હવે થોડાક જ દિવસો બાકી છે મારી ઓફરના. 365 રૂપિયામાં હું તમને 365 દિવસની કરંટ અફેર માટે કોર્સની વેલિડિટી આપું છું. સાથે જૂના 2 વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ ફ્રીમાં આપું છું, અને આવનારા 1 વર્ષ માટેનું સબસ્ક્રિપ્શન આપું છું. માત્ર બધું જ કેટલામાં છે? 365 રૂપિયામાં છે. ક્લિયર? અને જૂનું કન્ટેન્ટ એક્સેસ કરી શકાશે, જૂની ટેસ્ટ એક્સેસ કરી શકાશે, પ્લસ આવનારા 1 વર્ષ માટે તમને વેલિડિટી મળશે. એટલે આવનારા 1 વર્ષ સુધીનું કન્ટેન્ટ છે એ પણ તમે ફ્રી ઓફ કોસ્ટ એક્સેસ કરી શકશો. કોઈ પણ તમે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હોય, પછી ભલે તલાટી હોય, કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય કે જીપીએસસીની કોઈ પણ પરીક્ષા હોય, દરેક પરીક્ષાની અંદર જે કરંટ અફેરના પ્રશ્ન નીકળે છે, બરાબર, એ હું ટોટલી કવર કરવાની ક્ષમતા ધરાવું છું.
ક્લિયર? કોઈ પણ કરંટ અફેર નું કન્ટેન્ટ છૂટી ના જાય, બરાબર? એ માટે થઈને હું દિવસના તમને 10 થી 12 મિનિમમ 10 થી 12 એવા ક્વેશ્ચન કરાવું છું, એમસીક્યુ કરાવું છું, ક્લિયર? અને સાથે સાથે બીજી જે એક્સ્ટ્રા માહિતી આપું છું એમાંથી તમારા જીકેના પણ અમુક ક્વેશ્ચન કવર થઈ જાય છે, ક્લિયર? તો જેમને પણ ઈચ્છા છે મારો કરંટ અફેરનો કોર્સ લેવાની, 365 રૂપિયામાં લઈ શકે છે. 365 દિવસની વેલિડિટી મળશે. માત્ર આ 30 એપ્રિલ સુધી લાગુ રહેશે. ઓકે, 30 એપ્રિલ પછી જો તમે મારો કરંટ અફેરનો કોર્સ લેવા જશો, બરાબર, તો તમને પડશે 999 રૂપિયામાં, બરાબર? આ લાસ્ટ ટાઈમ કહું છું, હવે પછી હું વિડીયોની અંદર આ એડવર્ટાઇઝમેન્ટ નહીં કરું કે 30 એપ્રિલ પછી મારા ભાવ વધવાના છે, ક્લિયર? બધી બાજુ એપ્લિકેશનમાં બધી તમને નોટિફિકેશન રાખેલી જ છે કે અત્યારે મર્યાદિત સમય સુધી આ ઓફર લાગુ છે. 365 રૂપિયામાં જેમને પણ ઈચ્છા છે લઈ શકે છે, બરાબર? ટૂંક સમયમાં નોટિફિકેશન પણ હટી જશે હવે એપ્લિકેશનમાં. ઓલ ઇન્ડિયા મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા 13મા મેગેઝિન ઇન્ડિયા એવોર્ડ જાહેર કરવામાં આવ્યો છે. એમાં કોને બિઝનેસ લીડર ઓફ ધ ડિકેડનો એવોર્ડ મળેલો છે? તો બિઝનેસ લીડર ઓફ ધ ડિકેડનો એવોર્ડ મળ્યો છે કુમાર મંગલમ બિરલાને. તો ઓપ્શન સી આપણો આન્સર થાય અહીંયા. હાલમાં જ ઓલ ઇન્ડિયા મેનેજમેન્ટ એસોસિએશન એમના દ્વારા 13મા મેગેઝિન ઇન્ડિયા એવોર્ડ જાહેર કરવામાં આવ્યા છે, ને એમાં કુમાર મંગલમ બિરલાને આ બિઝનેસ લીડર ઓફ ધ ડિકેડનો એવોર્ડ આપવામાં આવ્યો છે. એક આ જ એવોર્ડની અંદર છે એક જેઆરડી ટાટા કોર્પોરેટ લીડરશિપ એવોર્ડ છે, એ આપવામાં આવ્યો છે. જે ટાટા સ્ટીલ કંપની છે એના ચેરમેનને મળ્યો છે, એનું નામ છે ટીવી નાગેન્દ્ર. તેમને આ એવોર્ડ મળેલો છે, ક્લિયર? હાલમાં જ કયા દેશ દ્વારા પોતાના સૌ પ્રથમ એરક્રાફ્ટ કેરિયર ટીસીજી અનાડોલુ એને ચાલુ કરવામાં આવ્યું છે? તો ટીસીજી અનાડોલુ આ સૌથી પહેલું આ દેશનું એરક્રાફ્ટ કેરિયર છે, અને હાલમાં જ આને તુર્કીએ છે એણે શરૂ કર્યું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ તુર્કીએ છે, બરાબર, એણે પોતાનું સૌથી પહેલું એરક્રાફ્ટ કેરિયર છે શરૂ કરી દીધું છે. આ છે ટીસીજી અનાડોલુ, ક્લિયર? તો હાલમાં જ આ શરૂ કરવામાં આવ્યું છે. હવે આ ખાલી આપણે એ જ યાદ રાખવાનું કે આ નામનું જે એરક્રાફ્ટ કેરિયર છે કયા દેશનું છે. આમાંથી બહુ એટલું બધું ડીપમાં નહીં જવાનું કે એની સ્પીડ યાદ રાખી લઈએ, બરાબર, એની લેન્થ યાદ રાખીએ, એવું બધું આમાંથી નહીં કરવાનું, કેમ કે આપણા દેશનું નથી, ક્લિયર? અને આપણા દેશનું હોય તો એટલા ડીપમાં ક્વેશ્ચન નથી આવતા. તો એટલું બધું કોઈ કરાવતું હોય તો એટલું બધું ડીપમાં નહીં જવાનું, ખાલી આ કયા દેશનું છે એટલું યાદ રાખવાનું. હવે એની સાથે આપણા દેશનું શું છે એ યાદ રાખવાનું. તો ભારતની પાસે એરક્રાફ્ટ કેરિયર કેટલા છે? 2 છે. એક તો આઈએનએસ વિક્રમાદિત્ય, બરાબર, આ આપણે રશિયા પાસેથી ખરીદેલું છે. આઈએનએસ વિક્રમાદિત્ય કોની પાસેથી ખરીદ્યું? આપણે રશિયા પાસેથી ખરીદ્યું, ક્લિયર? આમાં ભારતની કઈ કંપની બનાવેલી ક્વેશ્ચન આવે કદાચ આઈએનએસ વિક્રમાદિત્ય ભારતની આ કંપની બનાવેલું, તો એ ખોટું, કેમ કે આઈએનએસ વિક્રમાદિત્ય ક્યાંથી લીધું? આપણે રશિયાથી ડાયરેક્ટલી લાવ્યા હતા, બરાબર. પછી બીજું છે આઈએનએસ વિક્રાંત. આ ભારતનું સૌથી પહેલું સ્વદેશી નિર્મિત એરક્રાફ્ટ કેરિયર, એટલે કે આ ભારતમાં બનાવેલું છે. તો આઈએનએસ વિક્રાંત છે એ ભારતમાં બનાવેલું એરક્રાફ્ટ કેરિયર છે. ભારતમાં કોણે બનાવ્યું આને? તો ભારતમાં બનાવેલું કંપનીનું નામ યાદ રાખવાનું, કોચી શિપયાર્ડ લિમિટેડ. હવે બીજું બનવાનું છે, સ્વદેશી નિર્મિત બીજું બનવાનું છે, એનું નામ રાખવાનું છે આઈએનએસ વિશાલ. આઈએનએસ વિશાલ જે છે એ પણ બનાવશે, એ પણ કોચી શિપયાર્ડ લિમિટેડ બનાવશે. બાકી તુર્કીની વાત આવી છે, રાષ્ટ્રપતિ યાદ રાખી લો, પ્રેસિડેન્ટ એર્દોગાન. અને તુર્કીમાં ભૂકંપ આવ્યો હતો 7.1ની તીવ્રતાનો, યાદ છે ને? તો ત્યાં આપણે ઓપરેશન દોસ્ત મોકલ્યું હતું. ઓપરેશન દોસ્ત હેઠળ છે બચાવ દળ મોકલેલા હતા નાગરિકોની રક્ષા માટે. હાલમાં જ કયા રાજ્યની સરકારે ટ્રાન્સજેન્ડરને ઓબીસી વર્ગની અંદર સમાવેશ કરવાની મંજૂરી આપી છે? ટ્રાન્સજેન્ડર આખો સમુદાય છે એને ઓબીસીની અંદર, ઓબીસીના વર્ગની અંદર સમાવવા માટે મંજૂરી આપી છે મધ્યપ્રદેશની સરકારે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. મધ્યપ્રદેશની સરકાર છે કે જેમણે ટ્રાન્સજેન્ડરને ઓબીસીના વર્ગની અંદર, અધર બેકવર્ડ ક્લાસ છે, બરાબર, એની અંદર સામેલ કરવા માટે મંજૂરી આપી છે ટ્રાન્સજેન્ડર. ઓકે, બાકી ઓબીસી રિઝર્વેશન ભારતની અંદર લાગુ થયું, બરાબર, તો એ કયા કમિશન અંતર્ગત લાગુ થયું? તો કે મંડલ કમિશન હેઠળ છે આ ઓબીસી છે એ ભારતમાં લાગુ થયું. તો પ્રશ્ન પૂછાઈ શકે કઈ સમિતિ પૂછે તો પણ મંડળ સમિતિ, અને કયું કમિશન એવું પૂછે તો મંડળ કમિશન, ક્લિયર? બાકી જે સમયે આ ઓબીસી રિઝર્વેશન ભારતમાં લાગુ થયું એ વખતે પ્રધાનમંત્રી કોણ હતા? પીપીસિંહ. અને ઓબીસી છે એની ટકાવારી કેટલી છે ભારતની અંદર?
ઓબીસી રિઝર્વેશનમાં એની ટકાવારી ભારતમાં છે 27%. આ બધા પોઈન્ટ અગત્યના છે, હું તમને કરાવું છું. અને કર્ણાટક રાજ્યની સરકાર છે એને ટ્રાન્સજેન્ડરને 1% નોકરીમાં અનામત આપવાની પણ અગાઉ જાહેરાત કરેલી. ગ્લોબલ બુદ્ધિસ્ટ સમિટનું આયોજન કયા સ્થળે કરવાના અંગે જાહેરાત કરવામાં આવી છે? ગ્લોબલ બુદ્ધિસ્ટ સમિટ છે એ નવી દિલ્હી ખાતે થશે. તો આન્સર આવશે નવી દિલ્હી. આ કોણ આયોજન કરે છે? ઇન્ટરનેશનલ બુદ્ધિસ્ટ કોન્ફેડરેશન, જેમાં ભારતનું સાંસ્કૃતિક મંત્રાલય પણ સહાય આપે છે. 2023 ની થીમ યાદ રાખીશું, રિસ્પોન્સિસ ટુ કોન્ટેમ્પરરી ચેલેન્જીસ ફ્રોમ ફિલોસોફી ટુ પ્રેક્ટિસ. આની થીમ છે, થીમ ખાસ યાદ રાખીશું. બાકી તેલંગાણા રાજ્યમાં એક બુદ્ધ વનમ નામનો બુદ્ધિસ્ટ હેરિટેજ પાર્ક બનાવવામાં આવશે, એ પણ એક અગત્યનો પોઈન્ટ છે. અને ત્રિપુરાની અંદર સબરૂમ ખાતે ધમ્મદીપ ઇન્ટરનેશનલ બૌદ્ધ યુનિવર્સિટીની સ્થાપના થશે. તો આ બે બીજા બૌદ્ધ ધર્મને લગતા બે અગત્યના પોઈન્ટ છે જે તમારે ખાસ યાદ રાખવાના છે. ક્લિયર? બાકી બસ એટલું યાદ રાખશો તો ચાલશે. હાલમાં જ એસસીઓ મિલેટ ફૂડ ફેસ્ટિવલ એનું આયોજન એપ્રિલ 2023માં કયા સ્થળે થયું? તો મુંબઈમાં થયું મિલેટ ફૂડ ફેસ્ટિવલ એપ્રિલ 2023 દરમિયાન. એસસીઓ મિલેટ ફૂડ ફેસ્ટિવલ છે એટલે અહીંયા ચોખવટ પાડેલી હોવી જોઈએ કે એસસીઓ મિલેટ ફૂડ ફેસ્ટિવલ એનું આયોજન ક્યાં થયું? મહારાષ્ટ્રના મુંબઈમાં થયેલું. ક્લિયર? અને આનું આયોજન છે ભારતના કયા મંત્રાલય અંતર્ગત થયેલું છે? તો ભારતના પર્યટન મંત્રાલય અંતર્ગત આનું આયોજન થયેલું છે. આ ખાસ યાદ રાખજો. અહીં તમે જોવો છો મિનિસ્ટ્રી ઓફ ટુરિઝમ, તેના અંતર્ગત આનું આયોજન થયું છે. બાકી મિલેટની વાત આવી છે તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે મિલેટ માટે જે શબ્દનો પ્રયોગ કર્યો છે, શબ્દ શું છે? શ્રી અન્ન. પ્રશ્ન પરીક્ષામાં પૂછાય કે બજેટમાં પ્રધાનમંત્રીએ મિલેટ માટે કયો શબ્દનો પ્રયોગ કર્યો? તો કે શ્રી અન્ન. બરાબર. બાકી 2023 સંયુક્ત રાષ્ટ્ર આંતરરાષ્ટ્રીય બાજરાના વર્ષ તરીકે ઉજવે છે. બરાબર. અથવા તો ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ તરીકે ઉજવે છે. એક ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મિલેટ રિસર્ચ આની સ્થાપના તેલંગાણાના હૈદરાબાદમાં થશે અને સેન્ટર ઓફ એક્સિલન્સનો દરજ્જો પણ આપ્યો છે. બરાબર. અને એક મીરા MIIRA મીરાની સ્થાપના થશે નવી દિલ્હીમાં. હાલમાં જ નીચેનામાંથી કઈ કંપની છે કે જેને મિની રતન કેટેગરી 1 નો દરજ્જો આપવામાં આવ્યો છે? તો 3 પ્રકારની કંપની હોય. એક તો હોય મહારતન. બરાબર. મહારતનમાં અત્યારે લગભગ 12 કે 13 કંપની છે. અને પછી હોય નવરત્ન, એમાં પણ 12-13 કંપની જેવું છે. બરાબર. એક્ઝેક્ટ આંકડો નથી ખબર મને કે 12 છે કે 13 છે. તમે ગૂગલમાં સર્ચ કરીને જોઈ લેજો કેટલો છે. બાકી સૌથી ઉપર હોય એ કહેવાય મહારતન, એની નીચે આવે નવરત્ન અને એની નીચે આવે મિની રતન. બરાબર. તો આ 3 પ્રકારની કેટેગરીની અંદર છે સરકારી કંપનીઓને વર્ગીકૃત કરવામાં આવે. તો અત્યારે મિની રતન કંપનીનો કેટેગરી 1 નો દરજ્જો કોને મળ્યો છે? તો એ મળ્યો છે સોલર એનર્જી કોર્પોરેશન ઓફ ઇન્ડિયા. હવે મિની રતનની વાત કરું તો મિની રતનમાં પાછી બે કેટેગરી પડે, કેટેગરી 1 અને કેટેગરી 2. તો કેટેગરી 2 ની પણ વાત નથી કરવાની, આપણે અત્યારે કેટેગરી 1 ની જ વાત કરીએ છીએ. તો કેટેગરી 1 ની વાત કરશું. આ સોલર એનર્જી કોર્પોરેશન ઓફ ઇન્ડિયા અને મિની રતન કેટેગરી 1 નો દરજ્જો મળ્યો છે. ન્યૂ એન્ડ રિન્યુએબલ એનર્જી મંત્રાલય અંતર્ગત આ કંપની કાર્ય કરે છે. બાકી તમને કીધું એ પ્રમાણે કુલ 3 પ્રકારની કેટેગરીમાં સરકારી કંપનીને વિભાજિત કરવામાં આવે: મહારતન, નવરતન અને મિની રતન. મિની રતનમાં પાછું બે ભાગ પડે, એક તો કેટેગરી 1 અને બીજું કેટેગરી 2. ઓકે. અને હવે વાત કરું મિની રતન 1 કંપની એ ક્યારે એવો દરજ્જો મળે? તો એના માટેના નિયમો હોય. એક તો સરકારી કંપની છે સતત 3 વર્ષ સુધી નફામાં હોવી જોઈએ. 1 વર્ષ પણ ખોટમાં ગઈ તો ન ચાલે. 3 વર્ષમાંથી 1 વર્ષ એવું હોવું જોઈએ કે એનો પ્રોફિટ છે 30 કરોડ મિનિમમ હોવો જોઈએ. 30 કરોડથી વધારે હોવો જોઈએ. ઇન શોર્ટ ઓછામાં ઓછો 30 કરોડ તો હોવો જોઈએ. ત્યારે એ કંપની છે એ મિની રતન કેટેગરી 1 માં આવે. હાલમાં સૌ પ્રથમ અંડર વોટર મેટ્રો ટ્રાયલ છે એ કયા શહેરમાં કરવામાં આવ્યું? આ કોલકાતામાં થયું. ઓપ્શન સી આપણો આન્સર. હાલમાં જ અંડર વોટર મેટ્રો ટ્રાયલ છે પશ્ચિમ બંગાળના કોલકાતામાં કરવામાં આવ્યું. શું કર્યું? હુબલી નદીની નીચે એક સુરંગ ટનલ જેવું બનાવી લીધું અને ત્યાંથી મેટ્રો પસાર કરી. ટોટલ આની લેન્થ છે અંડર વોટર મેટ્રોની 520 મીટર, એટલે કે અડધા કિલોમીટર જેટલું. બરાબર. તો 45 સેકન્ડની અંદર અહીંથી મેટ્રો પસાર થઈ જશે. મહારાષ્ટ્ર ભૂષણ પુરસ્કાર કોને મળી હાલમાં જ? તો એ અપ્પા સાહેબ ધર્માધિકારીને મળ્યા છે. ઓપ્શન બી આપણો આન્સર.
મહારાષ્ટ્ર ભૂષણ પુરસ્કારથી અપ્પા સાહેબ ધર્માધિકારીને મળ્યો છે 2022 માટે. 2021 માટે કોને મળ્યો તો આશા ભોસલેને. હાલમાં જ સંયુક્ત રાષ્ટ્રના અંગ્રેજી ભાષા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? સંયુક્ત રાષ્ટ્રનો અંગ્રેજી ભાષા દિવસ છે આ 23 એપ્રિલે હોય. અંગ્રેજી અને સ્પેનિશ ભાષા દિવસ બંને ક્યારે હોય તો કે 23 એપ્રિલે. તો સંયુક્ત રાષ્ટ્રનો અંગ્રેજી સ્પેનિશ ભાષા દિવસ છે ક્યારે હોય? 23 એપ્રિલ. બધા જ સંયુક્ત રાષ્ટ્રની 6 ઓફિશિયલ લેંગ્વેજ હોય, જેમાં ફ્રાન્સ, ચાઇનીઝ, અંગ્રેજી, સ્પેનિશ અને રશિયન અને અરબી ભાષાનો સમાવેશ થાય. ફ્રેન્ચ ભાષા દિવસ છે 20 માર્ચે હોય, ચાઇનીઝ ભાષા દિવસ 20 એપ્રિલે, અંગ્રેજી સ્પેનિશ છે એ 23 એપ્રિલે, રશિયન લેંગ્વેજ ડે 6 જૂન અને અરબી ભાષા દિવસ 18 ડિસેમ્બર. આ સંયુક્ત રાષ્ટ્રની 6 ઓફિશિયલ લેંગ્વેજ, એના તમામ દિવસો ક્યારે ઉજવાય એની માહિતી. ખોંગજોમ દિવસ ક્યારે ઉજવાય? હાલમાં ખોંગજોમ દિવસ છે કયા રાજ્યમાં ઉજવાય છે? એ મણિપુરમાં ઉજવાય છે. તો આન્સર આવશે મણિપુર. મણિપુર રાજ્યમાં ખોંગજોમ દિવસની ઉજવણી 23 એપ્રિલે કરવામાં આવે છે. 31મી માર્ચ 1891 થી લઈને 27 એપ્રિલ 1851 સુધી છે એંગ્લો મણિપુર વોર થયેલું હતું, જેમાં ઘણા લોકો શહીદ થયા હતા. એમને શ્રદ્ધાંજલિ આપવા માટે છે ખોંગજોમ મેમોરિયલ વાર છે એને એમાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે છે આ દિવસ ઉજવવામાં આવે છે. મુખ્યમંત્રી બીરેન સિંહ છે, ત્યાં રાજ્યપાલ અનુસુઈયા ઉઇકે છે. તો આટલા પોઈન્ટ આમાંથી તમારે યાદ રાખવાના છે. બાકી આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે, એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકાશે. તો જેમને પણ ઈચ્છા છે આપણો કરંટ અફેરનો કોર્સ લેવાની, વહેલી તકે જોડાઈ શકે છે. 365 રૂપિયામાં 365 દિવસની તમને વેલિડિટી મળે છે. 30 એપ્રિલથી ભાવ છે 999 રૂપિયા લાગુ થઈ જશે. ઘણા લાંબા સમયથી મેં આ પ્રાઇસ કોન્સ્ટન્ટ રાખી છે, પણ હવે પછીથી 999 લાગુ રહેશે. જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ